नमस्कार मित्रों, स्वागत है फरी एक बार आप यूट्यूब चैनल नकोमरीस की अंदर। आज वीडियो अंदर बात करिए मित्रों, नव रेशन कार्ड है के रीते बनाव, खास कर फॉर्म के भरव, कई जगह भरव, एना कया कया पुरावा जो से संपूर्ण विगतवार माहिती छे आ वीडियो अंदर आपेल छे। फॉर्म थी लई अने पुरावा कई जगह जमा करावानो, केटला दिवसनी अंदर आ रेशन कार्ड तमने मळशे, संपूर्ण विगतवार माहिती छे आ वीडियो अंदर आपेली छे। तमे रेशन कार्डनी अरजी कर्या बाद तमे 30 दिवसनी अंदर रेशन कार्ड छे तमने मळी पण जशे। मित्रों, विशेष विगतवार माहिती मेळवीए, चेनलनी अंदर नवा हो तो खास करीने सब्सक्राइब करशो अने बाजूमां आवता बेल आइकन पर क्लिक करवानुं भूलता नहीं। मित्रों, आजना वीडियो नी अंदर आपणे वात करशुं नवुं रेशन कार्ड छे केवी रीते बनावुं, संपूर्ण विगतवार छे माहिती जोईए। हवे सौ प्रथम मित्रों वात करीए नवुं रेशन कार्ड छे जे लोको पासे हालना रहेणाकना स्थळे कोईपण प्रकारना रेशन कार्ड नथी अने जे लोको घणा समयथी गुजरातनी अंदर वसवाट करे छे एवा लोकोने रेशन कार्ड बनावुं होय के कोईपण लोकोने नवुं रेशन कार्ड बनावुं होय तो ए लोको माटे आ वीडियो छे खूब ज उपयोगी रहेशे। परंतु रेशन कार्ड धरावता नथी अने हवे जो रेशन कार्डनी जरूर होय तो तेने नमूना नंबर 2 भरीने अरजी करवानी रहेशे मामलतदार कचेरीनी अंदर। एना माटे कया कया पुरावा जोईशे, खास करीने विशेष वात करीए आपणे के नवा रेशन कार्ड माटे फॉर्म भरवा माटे नीचे मुजबनी विगतो जोईशे। हयात रेशन कार्ड होय तमारा पासे, जो कदाचने रेशन कार्ड होय तो ए अन्य जिल्लामांथी रेशन कार्ड कदाचने बीजा जिल्लामां रहेता हो अने आ जिल्लामां आवेला हो तो ए जिल्लामां रेशन कार्डनुं नाम कमी करावानो दाखलो जोईशे एक तो। पछी आगळ वात करीए जरूरी डॉक्युमेंटनी अंदर, जो तमारे नवुं ज रेशन कार्ड काढवुं होय तो नमूना नंबर 2 एनो एक फॉर्म भरवानुं, साथे साथे एक तमारो फोटो पण जोशे। नमूना नंबर 2 छे डिस्क्रिप्शननी अंदर लिंक आपी दई, त्यांथी सीधुं तमे डाउनलोड करी शकशो। आधार कार्डनी जेरोक्स, तमाम घरनी अंदर जेटला पण रेशन कार्डनी अंदर नाम चढ़ावाना छे ते दरेक व्यक्तिओनुं आधार कार्ड छे ए जरूरी बनशे। बैंकनी पासबुक जे कहेवाय ने के मुख्य एनी अंदर होय रेशन कार्डनी अंदर, ए व्यक्तिनुं बैंकनी पासबुक जोशे। वीजळीनुं बिल एटले के लाइट बिल छे एनी एक जेरोक्स जोशे। ग्राम पंचायत, नगरपालिका, महानगरपालिकानी अंदर तमे ज्यां रहेता हो तेनी वेरा कहेवाय ने के एनी एक पोच जोशे, वेरा पोच, खास करीने एनी एक जरूर पड़शे। आगळ वात करीए मित्रों, चूंटणी कार्ड जे 18 વર્ષથી ઉપરની વયના લોકો છે ને નવું રેશન કાર્ડ બનાવવું છે એ દરેક સભ્યના ચૂંટણી કાર્ડની ઝેરોક્સ પડશે। હવે જે 18 વર્ષથી નીચે છે અને એનું નામ ઉમેરવાનું છે તો એ લોકોનો જન્મ તારીખનું પ્રમાણપત્ર જરૂર પડશે। અરજદાર જો ભાડે રહેતો હોય, ઘરનું મકાન ન હોય અને ભાડે રહેતો હોય તો એને ભાડા ચિઠ્ઠી, ભાણા પોચના આધાર છે રજૂ કરવાના રહેશે। રાંધણ ગેસ તમે કદાચને એલપીજી વાપરતા હો તો એનું કહેવાય ને કે પરમિટ હોય તો એની હોય તો જરૂર છે ને। મિત્રો, નવા રેશન કાર્ડ બનાવવા માટે તમે અરજી છે તમારી નજીકની મામલતદાર કચેરીની અંદર છે કરી શકો છો। આપને ફોર્મ ભરતી વખતે કોઈ પણ જાતની મુશ્કેલી પડે તો આ નંબર છે ખાસ કરીને નોંધી લેશો, 1800-233-5500 પર તમે છે એ કોઈ પણ જાતની માહિતી મેળવી શકો છો। ચાલો હવે જોઈએ નમૂના નંબર 2 ફોર્મ કેવી રીતે ભરવું। હવે વાત કરીએ નવું રેશન કાર્ડ બનાવવા માટેનું ફોર્મ છે નમૂના નંબર 2 માટે, કે તમારે નવું રેશન કાર્ડ બનાવવું હોય તો તમે એ મામલતદાર કચેરીની અંદરથી આ વિનામૂલ્ય ફોર્મ છે મેળવી શકો છો નવું રેશન કાર્ડ બનાવવા માટેનું। તો તમને આની જો પ્રિન્ટ જોતી હોય ખાસ કરીને તો મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આ જે ફોર્મ છે તમને મળી જશે। અરજદાર જે તે અરજદાર જે અરજી કરે છે તેનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, નવું બારકોડ રેશન કાર્ડ મેળવવા માટે અરજદારનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, મામલતદાર કચેરી છે ખાસ કરીને આપણો જે તે તાલુકો આવતો હોય અહીંયા તાલુકાનું નામ લખવાનું છે, આપણા તાલુકાનું, જિલ્લાનું નામ, અને અરજદાર છે જે ફલાણાભાઈ ફલાણાભાઈ અને એની સરનેમ બરાબર XYZ જે તે નામ હોય એ અહીં પહેલાં અટક લખવાની, પછી નામ લખવાનું અને પિતા અને નું નામ લખવાનું છે ખાસ કરીને। પછી હું મારા કુટુંબ સભ્ય સાથે કહેવાય ને કે નીચેના સરનામે રહું છું બરાબર, એટલે કે જે તે સરનામું હોય આ ખાસ કરીને ફોર્મની અંદર દર્શાવવાનું છે, તમારું મૂળ જે ગામ હોય એ આખે આખું સરનામું લખવાનું, ફળિયાનું નામ, સોસાયટી કઈ સોસાયટી છે, વોર્ડ નંબર કેટલા છે જો આવડતા હોય તો લખી નાખવાનું, ગામ અને તાલુકો, જિલ્લો અને પિનકોડ, ફોર એક્ઝામ્પલ 36-13-18 એવી રીતે કોઈ પણ પિનકોડ હોય એવી રીતે લખી નાખવાના, તમારા મોબાઈલ નંબર અહીંયા લખી નાખવાના અને ઈમેલ આઈડી જો તમારી પાસે હોય તો લખવાની, નકર કાંઈ લખવાની જરૂર નથી બરાબર। આગળ વાત કરીએ મિત્રો, હવે રહેઠાણનું સ્થળ માલિકીનું ઘર છે, ભાડાનું ઘર છે કે ઝૂંપડપટ્ટી છે,
જો તમારે માલિકીનું ઘર હોય તો એના પર ટિક કરવાનું, ભાડા ઘરાર હોય તો ભાડાનું ઘર જોવાનું, ઝૂંપડપટ્ટી હોય તો એના પર ટિક કરવાનું. હવે વાર્ષિક આવક તમારી કેટલી છે? 25, 35, 40, 50, 60 કેટલી હજાર છે લખવાની. અમો કહેવાય ને કે હાલમાં રેશન કાર્ડ ધરાવતા નથી, સ્થળાંતર કરેલ છે, જેના ઉપર તમે ટિક માર્ક થતું હોય એ કરવાનું. અને એનું કારણ છે, કારણ કે નવું રેશન કાર્ડ આપવાની વિનંતી કુટુંબના સભ્યની વિગત છે એ દર્શાવવાની છે તમારે, ખાસ કરીને કે હાલમાં અમે રેશન કાર્ડ છે ધરાવતા નથી, કારણ કે નવું રેશન કાર્ડ આપવા નમ્ર વિનંતી, જે કારણ હોય એ ખાસ કરીને. પછી જે કહેવાય ને કે કુટુંબની વિગતો છે એ સામેલ પત્રકની અંદર રજૂ છે. હવે એની અંદર તમારા બેંક એકાઉન્ટ નામ મૂકવાનું રહેશે, કોઈ પણ જાતની સહાય કે મળે તો તમને સીધી બેંક એકાઉન્ટ સાથે મળી જાય. બેંકનું નામ, સ્થળ, બેંક કઈ જગ્યાએ છે, એકાઉન્ટ નંબર અને IFFC કોડ. બેંકના પહેલા પન્નાની અંદર, ચોપડીની અંદર લખેલ હશે બેંકનું નામ, IFFC કોડ અને બેંકનું સ્થળ અને એનો જે એકાઉન્ટ નંબર. બરાબર. ગેસ કનેક્શન ધરાવતા હોવ કદાચ ને, તમારા પાસે રેશન કાર્ડ નથી ને ગેસ કનેક્શન તમે ધરાવો છો, હા તો આ બધું ભરવાનું છે, ના તો કોઈ પણ જાતનું ભરવાનું નથી. હા હોય તો ગેસની એજન્સીનું નામ, ગેસ ગામનું નામ અને ગેસ કનેક્શન નંબર અને અરજદારનો સહી કરતા હોય તો સહી અથવા અંગૂઠો. બરાબર. આપણે અંગૂઠો માંડીએ પેડ ઉપર એ. પછી ત્યારબાદ મિત્રો, હું અરજદાર મારા ધર્મના સોગન ઉપર પ્રતિજ્ઞા કરું છું કે મેં જે જાણકારી આપી છે એ સાચી છે, ખોટી સાબિત થશે તો એનું સજા મને જ મળશે. ત્યારબાદ છે અરજદારની સહી અને એનું નામ અહીંયા અંગૂઠાની નિશાની કરવાની, અભણ હોય તો, અથવા એની સહી કરી નાખવાની. અને ત્યારબાદ આ. પછી મિત્રો, કચેરીના ઉપયોગ માટે આ તમારે કોઈ પણ જાતનું ફોર્મ નથી ભરવાનું. અરજી મંજૂર, ના મંજૂર, અરજી મંજૂર કરવી હોય તો એ લોકો મંજૂર કરશે. જે પરેલો, જે કહેવાય ને કે આ જે મંજૂર કરેલી જે અરજીનો પ્રકાર કેમાં અગ્રતાનો ક્રમ, AAY અંદર અગ્રતા ધરાવતા કુટુંબની અંદર કેરોસીન માટે કહેવાય ને, ખાસ કરીને નોન હોલ્ડર. હવે કોઈ પણ જાતનું અત્યારે નવું રેશન કાર્ડ ધરાવશો મિત્રો તો એમાં અત્યારે તમને કેરોસીન મળવાપાત્ર નથી. અરજુરી મંજૂર કર્યાનો કહેવાય ને કે કારણો. પછી આ તમારે કોઈ પણ જાતનું ભરવાનું નથી. મામલતદાર કચેરીના અધિકારીની સહી આવશે, એની તારીખ અને એનું નામ આવશે ખાસ કરીને. આ તમારે કોઈ પણ જાતનું ભરવાનું નથી, પણ જ્યારે તમે ફોર્મ ભરવા જાઓ ત્યારે તમને 20 રૂપિયાની ફીસ છે એ તમને લેશે. નવું રેશન કાર્ડ બનાવવા માટે તમને જે 20 રૂપિયા ભરવા પડશે ખાસ કરીને. હવે મિત્રો, જે નમૂના નંબર 2 છે તમારે આખો ભરવાનું છે. એની અંદર શું કરવાનું છે કે આ ભરવા માટે સાવ સહેલું જ છે. તમારા જેટલા સભ્યના નામ હોય ને એ બધા સભ્યના અહીંયા લખી નાખો. પહેલાં અટક લખો, પછી નામ લખો અને પછી એના પિતાશ્રીનું નામ, એની બધીની જન્મ તારીખ અહીંયા લખી નાખો. સ્ત્રી પુરુષ જે કહેવાય ને કે ફેલ, જે મેલ ફિમેલની અંદર આવતા હોય એ લખી નાખો. કુટુંબની અંદર કહેવાય ને કે ખાસ કરીને મુખ્ય મહિલાઓ સાથે કહેવાયનો સંબંધ, જે મુખ્ય હોય એની સાથેનો સંબંધ, પિતા પત્ની જે હોય એ. ચૂંટણી કાર્ડના નંબર હોય તો એ, આધાર કાર્ડના નંબર હોય તો એ, અને મોબાઈલ નંબર હોય તો એ, એટલું લખવાનું છે આ ફોર્મની અંદર. અને ત્યારબાદ મિત્રો, આપણે જે ઉપર પ્રમાણે વાત કરી કે કયા ડોક્યુમેન્ટ જોશે, એ ઉપર પ્રમાણેના ડોક્યુમેન્ટ, ભાડા કરાર રહેતા હોય તો એની ભાડા ચીઠ્ઠી જોશે, અને અરજદારની સહી અને અંગૂઠાનું નિશાન. બરાબર. અહીંયા કરી અને તમારા એટલા ડોક્યુમેન્ટ છે, ખાસ કરીને ચૂંટણી કાર્ડ માટે કહેવાય ને કે જે તમામ લોકોના આધાર કાર્ડ, બરાબર, 18 વર્ષથી નીચેના હોય તો જન્મ તારીખનો પ્રમાણપત્ર, 18 વર્ષથી ઉપરના હોય તો ચૂંટણી કાર્ડ, રહેણાંકનો પુરાવો, બરાબર, લાઇટ બિલ પ્લસ વેરાની પહોંચ, બરાબર, ભાડા કરાર માટે હોય તો ભાડાની ને ઝૂંપડપટ્ટી હોય તો ખાસ કરીને ચૂંટણી કાર્ડ ને આધાર કાર્ડ એવા કિસ્સાઓની અંદર રજૂ કરવાનું રહેશે. અને આ રેશન કાર્ડનું ફોર્મ ભર્યા બાદ મામલતદાર કચેરીની, તમારી નજીકની જે મામલતદાર કચેરીની અંદર તમે ફોર્મ જમા કરાવી શકો છો અને તમને આ જે રેશન કાર્ડ છે એ 30 દિવસની અંદર તમને નવું રેશન કાર્ડ મળી જશે મિત્રો. તો આ વિડીયો તમને કેવો ખરેખરની અંદર લાગ્યો, ખરેખરની અંદર મિત્રો તમને જો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ મિત્રો સુધી, તમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, તમામ વોટ્સઅપ ગ્રુપની અંદર શેર કરો તો બીજા લોકોને પણ આ હેલ્પફુલ થઈ શકે એમ છે. અને હા મિત્રો, વધુ માહિતી માટે તેની ઓફિશિયલી વેબસાઇટ, ખાસ કરીને ડિજિટલ ગુજરાત, જે ઓનલાઈન ભરતા હો તો ડિજિટલ ગુજરાત ઉપર તમે સંપર્ક કરી શકો છો અને અમારી ટેલિગ્રામ ચેનલ સાથે પણ આજે જ તમે જોડાઈ શકો છો. નાના મોટી અપડેટ છે ત્યાં બધી મૂકવામાં આવતી હોય છે, તો ટેલિગ્રામ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરશો ખાસ કરીને, અને વિશેષ માહિતી છે બીજા મિત્રો સુધી પણ શેર કરો. મિત્રો, વધુ માહિતી માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લો. ખેડૂતો અને ગુજરાત સરકારની તમામ યોજના આજે જ મેળવવા માટે આ રેડ બટન દેખાય છે સબસ્ક્રાઇબ કરો, તેને સબસ્ક્રાઇબ કરો અને જ્યાં બેલ આઇકોન પ્રેસ થઈ રહ્યું છે તેને પ્રેસ કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો તમારા ઘર બેઠા અનએકેડેમીના માધ્યમથી, ક્લાસ 1 થી 3 લગણની અનએકેડેમીમાં જોડાવા માટે નકુમરીશ
કોડ યુઝ કરશો તો તમને તેમાં 10% ડિસ્કાઉન્ટ મળશે. વધારે ઇન્ફોર્મેશન માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, વધુ માહિતી માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લ્યો. ખેડૂતો અને ગુજરાત સરકારની તમામ યોજના આજે જ મેળવવા માટે આ રેડ બટન દેખાય છે સબસ્ક્રાઇબ વાળું, તેને સબસ્ક્રાઇબ કરો અને જ્યાં બેલ આઇકોન પ્રેસ થઈ રહ્યું છે તેને પ્રેસ કરવાનું ભૂલતા નહીં મિત્રો.